જે ડેમો સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે મિત્રો। અને હા, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનું આઇકન દબાવી દેવાનું આપણે। 4:5નો રેશિયો લઈ લેવાનો અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું મિત્રો। ઓકે આપ્યા પછી આપણે એક ફોટો લઈ લઈશું। ફોટો લેવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જઈશું। ફોટો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। એક સોંગ લઈ લઈશું આપણે મિત્રો। સોંગ લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું આપણે। ઓડિયોમાંથી લઈ શકો છો, ઇમેજ એન્ડ વિડીયોમાંથી પણ લઈ શકો છો મિત્રો। હું ઇમેજ એન્ડ વિડીયોમાંથી લઈ લઉં છું। ત્રણ ટપકા પર ઓકે આપવાનું અને એક્સ્ટ્રા ઓડિયો પર ઓકે આપી દેવાનું મિત્રો। અને વિડીયો પર ઓકે આપી ડિલીટનું ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। તો વિડીયો ડિલીટ થઈ જશે મિત્રો। છેલ્લે આવી જવાનું, ફોટા પર ટચ કરવાનું, આ ઓપ્શન દબાવી દેવાનું એટલે ફોટો પણ છેલ્લે આવી જશે મિત્રો। હવે આપણે ટેક્સ લખીશું મિત્રો। ટેક્સ લખવા માટે આપણે પ્લસનું આઇકન દબાવી દેવાનું, બે એ પડેલું છે એના પર ઓકે આપી દેવાનું મિત્રો। હવે આપણે ટેક્સ લખીશું મિત્રો। કલર વ્હાઇટ કરી લેવાનો આપણે મિત્રો। ફોન્ટ પણ સાઈઝ વધારે લેવાની થોડીક આપણે। ફોન્ટ પણ ચેન્જ કરી લેવાના મિત્રો। ઓકે ના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સમાં જઈને આમ સેટ કરી લેવાનું। બેક જવાનું, બોર્ડર એન્ડ શેડોમાં જઈ ત્રીજા નંબરનો ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનો મિત્રો આપણે। અને આ લાઈન જેટલા સુધી હોય એટલા સુધી આપણે ખેંચી લેવાનું। આ લાઈન 3-2 સુધી છે તો આના પર ટચ કરવાનું, આ સ્પીડવાળા પર ઓકે આપવાનું અને આ ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો। હવે આપણે ઇફેક્ટ લગાવીશું મિત્રો। ઇફેક્ટમાં જઈશું, એડ ઇફેક્ટમાં જઈશું, ડિસ્ટોર્શન વાતમાં ઓકે આપવાનું મિત્રો। ક્રોલ નામનું ઓપ્શન છે એના પર ઓકે આપી દેવાનું। સ્ટાન્ડર્ડ સેટિંગમાં ઓકે આપવાનું। રેડિયસમાં જવાનું અને આને 0 કરી લેવાનું મિત્રો। ઓફસેટમાં જતું રહેવાનું અને આને પણ આ બાજુ ખેંચી લેવાનું। પહેલા અક્ષર લગીને ખાલી ગોળાકાર રહેતો લગીને રવા દેવાનું આપણે। બસ આટલું। પ્લસનું આઇકન આપી દેવાનું એક, અને છેલ્લે જતું રહેવાનું, પ્લસનું આઇકન આપી દેવાનું અને આ બાજુ એને ખેંચી લેવાનું। છેલ્લા અક્ષર લગીને આપણે ખેંચી લેવાનું, પૂરું આવી જાય ને ત્યાં સુધી। બેક જતું રહેવાનું મિત્રો। બેક ગયા ફરીથી આપણે ઇફેક્ટમાં જવાનું છે। ઇફેક્ટમાં જઈશું, એડ ઇફેક્ટમાં જઈશું, બ્લરમાં જઈશું, ડિસ્ટોર્શન બ્લરમાં ઓકે આપવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગમાં ઓકે આપી દેવાનું, ડિસ્ટોર્શન બ્લરમાં ઓકે આપવાનું। એંગલ આપણે 45 ડિગ્રી કરી લેવાનું મિત્રો। સ્ટ્રેન્થમાં ઓકે આપવાનું, પ્લસનું આઇકન આપી દેવાનું એક,
8 કરી લેવાનું મિત્રો, 0.08 કરી લેવાનું મિત્રો. થોડુંક આગળ જતું રહેવાનું, આમ પ્લસનું આઇકન આપી દેવાનું આપણે અને 0 કરી લેવાનું. ફરીથી ઇફેક્ટમાં જઈશું, એડ ઇફેક્ટમાં જઈશું, મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં ઓકે આપવાનું મિત્રો. ઓસિલેટ પર ઓકે આપવાનું, સ્ટાન્ડર્ડ સેટિંગમાં ઓકે આપી દેવાનું મિત્રો. ઓસિલેટમાં જઈશું, ફ્રીક્વન્સી આપણે 0.30 કરી લેવાનું મિત્રો. બેક જતું રહેવાનું મિત્રો. જોઈ લો આપણી ઇફેક્ટ લાગી ગઈ છે. બીજી લાઈન લખવા માટે મિત્રો આના પર ટચ કરવાનું, કોપી વાળા ઓપ્શન પર જવાનું, કોપી લેયર કરવાનું, ફરીથી આના પર જવાનું, પેસ્ટ કરી લેવાનું મિત્રો. એડિટ ટેક્સ્ટમાં જવાનું અને પહેલાંવાળા ટેક્સ્ટને આપણે ડિલીટ મારી દઈશું અને બીજી લાઈન લખી લઈશું મિત્રો. ઓકે પર ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો. લાઈન હોય ત્યાં સુધી આપણે ખેંચી લઈશું આને. લાઈન પર ટચ કરવાનું, આ સ્પીડવાળા પર જવાનું અને આ ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો. કોપીવાળા પર જઈશું અને પેસ્ટ કરી લઈશું મિત્રો. એડિટ ટેક્સ્ટ પર જવાનું, ટેક્સ્ટ કટ કરી લેવાના મિત્રો. બીજી લાઈન લખી લેવાની આપણે મિત્રો. ઓકે ના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. આ રીતે આપણે કોપી પેસ્ટ કરી લખી લેવાનું મિત્રો. આગળ ટેક્સ્ટમાં કલર બદલવો હોય તો આપણે ટેક્સ્ટની પહેલી લાઈન પર ઓકે આપીશું મિત્રો. બોર્ડર એન્ડ શેડોમાં જઈશું, સ્ટ્રોક ઓન કરી લેવાનો મિત્રો. આપણે કલર આપણે પિંક કરી લઈશું, સાઈઝ 2 કરી લેવાની મિત્રો. આપણે જોઈ લો મિત્રો કલર બદલાય છે. બીજી લાઈન પર જવાનું, બોર્ડર એન્ડ શેડોમાં જઈશું, શેડો ઓન સ્ટ્રોક ઓન કરી લેવાનું મિત્રો. કલર બદલી લેવાનો આપણે. આ રીતે તમે બનાવી શકો છો સ્ટેટસ મિત્રો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.